नमस्कार, तमाम महत्वपूर्ण समाचारों साथे हूँ छु हेतवी अने हाल अपडेट आवी रही छे। महत्वनी ईरान इजरायले टेन्शन ने वधारी दीधुं छे। ईरान इजरायल युद्धना लीधे भारतीय शेर बजार में मोटो कड़ाको आव्यो छे। भारतीय शेर बजार में शुरुआती कड़ाको बोलायो छे। निफ्टी 50 में 225 नो कड़ाको नोंधायो छे, तो बीएससी सेंसेक्स में 600 थी वधु पॉइंट नो कड़ाको छे। काचा तेलना भावो अने मोंघवारी में भारे वधारो थवानी आशंका छे। ईरान અને ઇઝરાયલે ટેન્શન વધારી દીધું છે। યુદ્ધના લીધે શેરબજારમાં કડાકો જોવા મળી રહ્યો છે। ઈરાન ઇઝરાયલ યુદ્ધના લીધે શેરબજારમાં મોટો કડાકો આવ્યો છે। ભારતીય શેરબજારની સ્થિતિ હાલ ડામાડોળ છે। બીએસસી સેન્સેક્સમાં 600 થી વધુ પોઈન્ટનો કડાકો છે। નિફ્ટી 50માં 200 થી વધુનો કડાકો સામે આવ્યો છે। ઈરાન ઇઝરાયલ યુદ્ધના લીધે શેરબજારમાં મોટો કડાકો સામે આવ્યો છે। बीएससी सेंसेक्स में कड़ाको जोवा मळी रह्यो छे। निफ्टी में 200 थी वधुनो कड़ाको जे सामे आव्यो छे। ईरान इजरायल युद्धना लीधे शेर बजार में हाल आ मोटो उलटफेर जोवा मळी रह्यो छे। मोटो कड़ाको आव्यो छे, 600 थी वधु पॉइंटनो कड़ाको आव्यो होवानी आ विगतो सामे आवी छे। अने हवे वात करीशुं महासंग्रामनी। ગુજરાતમાં ચૂંટણીનો જે જોરદાર જંગ જામ્યો છે, વિવિધ પક્ષના ઉમેદવારો આજે ઉમેદવારીપત્ર ભરશે। ભાજપના 6 ઉમેદવારો આજે ઉમેદવારીપત્ર ભરવાના છે, તો કોંગ્રેસના 3 ઉમેદવારો આજે ફોર્મ ભરશે। 2 બેઠકની પેટા ચૂંટણીના ઉમેદવારો પણ આજે ફોર્મ ભરવાના છે। પોરબંદર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર મનસુખ માંડવિયા 12:39 એટલે કે વિજય મુહૂર્તમાં તેઓ ફોર્મ ભરશે। तो पोरबंदर पेटा चूंटणीना भाजपना उम्मीदवार अर्जुन मोढवाड़िया पण आजे फॉर्म भरशे। दाहोद भाजप उम्मीदवार जसवंत सिंह भाभोर आजे फॉर्म भरवाना छे। तो सुरेन्द्रनगरना भाजप अने कोंग्रेसना बन्ने उम्मीदवारो आजे फॉर्म भरशे। भाजप उम्मीदवार चंदुभाई श्रीहोरा 12:39 उम्मीदवारी पत्र भरशे, तो कोंग्रेसना ऋत्विक मकवाणा पण नामांकन भरशे। आ तरफ बारडोली कोंग्रेस उम्मीदवार सिद्धार्थ चौधरी तापी कलेक्टर कचेरीए फॉर्म भरशे। तो पंचमहाल भाजपना उम्मीदवार राजपाल सिंह जाधव, बनासकांठा कांग्रेस उम्मीदवार ज्ञानीबेन ठाकुर, अमदावाद पूर्व भाजप उम्मीदवार हसमुख पटेल फॉर्म भरवाना छे। तो भरूच भाजप उम्मीदवार मनसुख वसावा पण उम्मीदवारी नोंधावाना छे। आ तरफ वाघोड़िया पेटा चूंटणीमां भाजप उम्मीदवार धर्मेन्द्रसिंह वाघेला पण फॉर्म भरशे। आ समय गृह राज्यमंत्री हर्ष संघवी, पूर्व गृह राज्यमंत्री प्रदीपसिंह जाडेजा, प्रभारी गोवर्धन जड़फिया अने सांसद रंजनबेन हाजर रहेशे। तो बनासकांठा कांग्रेस उम्मीदवार आज फॉर्म भरवाना छे। ज्ञानीबेन ठाकुर रैली सभा योजीने आज फॉर्म भरवा जशे। फॉर्म भरता पहला भाभरनी आनंदधाम गौशाला में आनंद प्रकाश बापजी अने बार ज्योतिर्लिंग दर्शन कर्या हता। बाद में ज्ञानीबेने सणादर खाते अंबाजी माता दर्शन कर लीधा अने आशीर्वाद मेळव्या छे। अने जे बाद तेओ सभा स्थळे जवा माटे रवाना थया। ज्ञानीबेन पालनपुरना चडोतर में सभा करशे अने जे बाद चडोतर थी पालनपुर कलेक्टर कचेरी तेओ पहोंचशे। આ પ્રસંગે ગુજરાતના અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ હાજર રહેશે। આજે જ્ઞાનીબેન ઠાકોર જે છે તે પોતાનું નામાંકન ભરવાના છે અને અત્યારે પોતાના ગામમાંથી દર્શન કરીને નીકળ્યા છે અને અત્યારે સણાદર ખાતે દર્શન કર્યા છે। આપણી સાથે જ્ઞાનીબેન ઠાકોર છે, વાત કરીશું જ્ઞાનીબેન ઠાકોર જોડે। બેન, આજે આપ ઉમેદવારી પત્ર ભરી રહ્યા છો, શું કહેશો? માં જગદંબા 51 શક્તિપીઠ અંબાજી માતાના દર્શન અહીંયા સનાદર મુકામે કર્યા। સવારે વહેલા આનંદ પ્રકાશ બાપુને ત્યાં આનંદ ગૌશાળા ધામ જઈ દર્શન કરી અને અહીંયા પહોંચ્યા છીએ ત્યારે માં જગદંબા
आ चूंटणी शांतिमय वातावरण में चूंटणी योजाय, भाईचारा की भावना टकी रहे, लोकशाही ढबे चूंटणी थाय, अने मां जगदंबा अंबाजी 51 शक्तिपीठ जारे बिराजमान हो त्यारे एना आशीर्वाद अमने मळशे। बेन, वाव विधानसभा सीट पर सतत बे वार आपनो विजय थयो हतो, अने आजे आप लोकसभा नी उम्मीदवारी पत्र भरशो, केटलो विश्वास विजय नो? छेल्ला 1.5 महिनाथी मारुं कैम्पियन आखा जिल्लानी अंदर चाले छे। बनासकांठानी 18 आलम 36 कोम एटलो प्रेम स्नेह लागणी स्वयंभू तमाम खर्चा जारे लोको करे छे, त्यारे युवानो भाईओ बहनों वडीलो सौ ज्यां ज्यां अमे जईए त्यां मोटी संख्यामां हाजर रहीने अमने आशीर्वाद आपे छे। બનાસની દીકરી સામે બનાસની બહેનનો આ મુકાબલો છે, કેટલો વિશ્વાસ જીતનો? મેં કહ્યું એ પ્રમાણે બનાસકાંઠાના 20 લાખથી વધારે મતદારો છે, ભૌગોલિક સ્થિતિએ ગુજરાતનો સૌથી મોટો જિલ્લો છે, અને આ જિલ્લામાં મારા 28 વર્ષનો દરેક તાલુકાની અંદર સંપર્ક હોય, આગેવાનો સાથેની જે એક પ્રેરણારૂપી ભાગ પ્રેરણાના ભાગરૂપે કામ કરવા માટેની જે તકો મળી એ જોતાં આ વખતે જેમ 2004માં અનેક ભારતીય જનતા પાર્ટીના નારા હતા, છતાં પણ બનાસકાંઠા અને સમગ્ર ગુજરાતની જનતાએ 12 જેટલી સીટો આપી અને પરિવર્તન લાવ્યું હતું, એમ આ વખતે પણ પરિવર્તન લાવશે। આ તો આપણી સાથે જ્ઞાનીબેન ઠાકોર, તેમણે ચોક્કસપણે કહ્યું છે કે આ વખતે ફરી પરિવર્તનની શરૂઆત થશે અને આ વખતે કોંગ્રેસ પરિવર્તન લાવશે। હવે જોવાનું એ રહેશે કે બનાસકાંઠામાં પરિવર્તન આવે છે કે નહીં। કિશોર તુવર, News18 ગુજરાતી, બનાસકાંઠા। તો આ તરફ વાત કરીએ ભરૂચ લોકસભા સીટની, તો ભાજપ ઉમેદવાર મનસુખ વસાવા પણ આજે ફોર્મ ભરવાના છે। મનસુખભાઈ આજે 7મી વખત ભરૂચ બેઠક પરથી નામાંકન ભરવા જઈ રહ્યા છે। સવારે તેઓ રાજપીપળા નિવાસ સ્થાનેથી નીકળી ભરૂચ કલેક્ટર કચેરી જવા માટે રવાના થયા હતા। આ પહેલા સવારે પરિવાર સાથે પૂજાપાઠ કરી બાદમાં પત્નીએ તેઓનું મોં મીઠું કરાવ્યું અને કુટુંબીજનોની શુભેચ્છાઓ લઈને આદિશક્તિ માં હરસિદ્ધિના મંદિરે તેઓ દર્શન કર્યા હતા। શુભ મુહૂર્તની અંદર માતા હરસિદ્ધિ રાતીપીલા સ્થિત, જ્યાં વર્ષોથી મારા શ્રદ્ધાનું કેન્દ્ર છે, એમના દર્શન કરી માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કરી અને આજે ભરૂચ મુકામે ફોર્મ ભરવા જઈ રહ્યો છું। તો પંચમહાલ ભાજપ ઉમેદવાર આજે ફોર્મ ભરવાના છે। રાજપાલસિંહ જાદવ આજે ઉમેદવારીપત્ર ભરશે। ફોર્મ ભરવા રવાના થાય તે પહેલા ઉમેદવાર રાજપાલસિંહે સવારે સાધુ સંતોના આશીર્વાદ મેળવ્યા અને પરિવાર સાથે પૂજા અર્ચના કરી। સાધુ સંતોએ પણ તેઓને શ્રીફળ અને માળા આપી હતી। હાલમાં રાજપાલસિંહ ઘરેથી ઉમેદવારીપત્ર ભરવા માટે રવાના થયા છે, જ્યાં રસ્તામાં ઠેર ઠેર કાર્યકર્તાઓએ તેઓનું સ્વાગત કર્યું। જાદવ ઉમેદવારીપત્ર ભરતા પહેલા ગોધરામાં સભાને સંબોધશે। ફોર્મ ભરતી વખતે વિધાનસભા ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ, મંત્રી કુબેર ડિંડોર સહિત પંચમહાલ મહીસાગરના ધારાસભ્યો અને કાર્યકરોની ઉપસ્થિતિ રહેશે। તો પોરબંદર લોકસભા ઉમેદવાર મનસુખ માંડવિયા આજે વિજય મુહૂર્તમાં ઉમેદવારીપત્ર ભરશે। આ સાથે પોરબંદર વિધાનસભાની પેટા ચૂંટણીના ભાજપ ઉમેદવાર અર્જુન મોઢવાડિયા પણ ફોર્મ ભરશે। 12:39 વિજય મુહૂર્તમાં તેઓ ઉમેદવારી ફોર્મ ભરવાના છે। બંને ઉમેદવારો અલગ અલગ મંદિરે તેઓએ દર્શન કર્યા। માંડવિયાએ ભોજેશ્વર મહાદેવ મંદિર તથા સુદામા મંદિરે દર્શન કર્યા। સુદામા ચોક ખાતે જાહેર સભા પણ યોજાશે। રસ્તા પર અલગ અલગ સમાજ દ્વારા સન્માન કાર્યક્રમ પણ યોજાયો છે। સીઆર પાટીલ સહિત મહાનુભાવ ઉપસ્થિત રહેવાના છે। પોરબંદર વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીના ભાજપ ઉમેદવાર અર્જુન મોઢવાડિયા પણ આજે ફોર્મ ભરવાના છે। બપોરે 12:39 વિજય મુહૂર્તમાં તેઓ ફોર્મ ભરશે। ફોર્મ ભરતા પહેલા વહેલી સવારે મોઢવાડિયાએ અલગ અલગ મંદિરે દર્શન કર્યા, જેમાં બગવદર તથા મોઢવાડા ગામે તેઓએ સજોડે મંદિરે જઈ દર્શન કરી આશીર્વાદ મેળવ્યા। મોઢવાડિયાએ માતાના પગે લાગી આશીર્વાદ પણ મેળવ્યા। બંને દ્રશ્યો આપણે બતાવી રહ્યા છે પોરબંદર બેઠક પરના લોકસભા ઉમેદવાર અને વિધાનસભાની જે પેટા ચૂંટણી યોજાવાની છે તેના ઉમેદવાર બંનેએ આજે ફોર્મ ભર્યા। મનસુખ માંડવિયા દ્વારા અને અર્જુન મોઢવાડા દ્વારા આજે ફોર્મ ભરવામાં આવશે અને ફોર્મ ભરતા પહેલા તેઓનું ભવ્ય સ્વાગત વિસ્તારમાં કરવામાં આવ્યું અને સાથે રેલી પણ યોજવામાં આવી। બંનેએ ભગવાનના દર્શન કરીને આશીર્વાદ પણ મેળવ્યા।
तो आ तरफ पंजाब सीएम भगवंत मान बे दिवस गुजरात की मुलाकात पर आ रहा है। तारीख 16 और 17 एप्रिल गुजरात की मुलाकात पर आम आदमी पार्टी बे उम्मीदवारों चूंटनी प्रचार करवाना है। 16 एप्रिल भावनगर में उमेश मकवाड़ा प्रचार करते तो 17 एप्रिल रोज भरूच में चैतर वसावा समर्थन में प्रचार करवाना है। दृश्य आपने बताई रहा है। तारीख 16 और 17 एप्रिल बे दिवस आ रहा है भगवंत मान गुजरात प्रवास पर। आतीकाल आ प्रवास की शुरुआत थी रही है और बे दिवस सुधी गुजरात में रहते। आम आदमी पार्टी बे उम्मीदवारों प्रचार करते। 17 तारीखे चेतर वसावा प्रचार करवाना है। भरूच में चेतर वसावा प्रचार करते। आगे बात करें अन्य समाचारों की तो अभिनेता सलमान खान ना गैलेक्सी अपार्टमेंट की बहार फायरिंग की जो घटना सामने आई थी समग्र मामले पुलिस ने सीसीटीवी फूटेज हाथ लाग्या है। जेमा बाइक पर सवार बे हेलमेट धारी घर की बहार फायरिंग करी तो फरार थया होवानुं सामे आव्युं छे। पुलिस ने तेज तपास में चेहरो बेनकाब थयो छे। फायरिंग करनार एक व्यक्ति नो बे हुमलाखोरो माथी एक विशाल नामनो जे व्यक्ति छे तेनी तपास करी लेवामां आवे छे। तेनो नाम अने तेनो चेहरो सामे आव्यो छे। गुड़गाम नो रहेवासी होवानुं बहार आव्युं छे। विशाल नी जे आ तस्वीर छे ते पण पुलिस ना हाथ लागी छे। सलमान खान ना घर पर गोली चलावनारो पहला घटना ने अंजाम आपता पहला रायगढ़ नी जूनी बाइक खरीदी अने बाइक लईने तेओ मुंबई पहला आव्या अने फायरिंग नी आ घटना ने तेओ अंजाम आप्यो। बाइक खरीदी अने वेचाण ने लईने पुलिस लोकोनी पूछपरछ करी रही छे। आरोपीओ फायरिंग कर्या बाद मुंबई थी बहार जवाना प्लानिंग में हता अने पहेलाथी ज प्लानिंग होवानुं बहार आव्युं हतुं तपासमां। तो बीजी तरफ सलमान खान ना घरनी बहार फायरिंग मामले राजकीय हस्तीओए पण सलमान खान अने तेना परिवार साथे मुलाकात करी समग्र मामलानी हकीकत जाणी हती। राज ठाकरे पण सलमान खान ना घरे पहोंची माहिती मेळवी हती। तो आजे दृश्यो सामे आव्या हता जे घटना जे बे दिवसथी जे चकચારી आ घटना सामे आवी हती के सलमान खान ना फ्लेटनी बहार गैलेक्सी फ्लेटनी बहार बे राउंड फायरिंग करवामां आव्युं हतुं अने बे शख्सों बाइक पर आया था। हेलमेट तेओए पहरेलू हतु एटले पहला जे चेहरो छे ते नतो ओळखी शकायो परंतु आ समग्र घटना में ऊंडाणपूर्वक तपास करता सीसीटीवी फूटेज हाथ लाग्या छे अने बे आ जे हेलमेट धारे शख्सो आप सीसीटीवी में जोई रह्या छे तेमांथी एकनी ओळख थई चूकी छे जेनुं नाम विशाल होवानुं सामे आव्युं छे अने ते गुड़गावनो रहेवासी होवानुं सामे आव्युं छे। हाल आ मामले वधु तपास पण करवामां आवी रही छे। तो राजकीय नेताओ द्वारा पण सलमान खाननी अने तेमना परिवारनी मुलाकात लेवामां आवी छे। हाल जे आ घटनाने लईने विगतो पण सामे आवी छे वधु विगत मेळवीशुं। अमित राय अमारी साथे संवाददाता मुंबईथी जोडाई चूक्या छे आपणी साथे। अमित, जिस तरह से घटना सामने आई जो फायरिंग की जो घटना थी एक इंसान एक जो आरोपी उसका नाम जो सामने आ रहा है विशाल जो गुड़गांव का रहवासी है क्या और जानकारी सामने आ रही है? देखिए अभी की एक महत्वपूर्ण जानकारी सामने आई कि कल जब फायरिंग हुई फायरिंग करने के बाद ये दोनों आरोपी है इन्होंने बाइक जो है बांद्रा स्टेशन से तो वहां से ऑटो रिक्शा के आगे भागे तो बाइक जो है पुलिस से मिल चुकी है। अभी ये जानकारी मेरे सामने आई कि आरोपी ने घटना का अंजाम देने से पहले बाइक को खरीदा था। दोनों आरोपियों ने रायगढ़ इलाके से पुरानी बाइक खरीदी थी। गाड़ी को लेकर भी मुंबई आए और फायरिंग घटना का अंजाम दिया। पुलिस इस गाड़ी को बेचने के लिए खरीदी भी कर लिया और इस मामले में लोगों से पूछताछ कर रही है और आरोपियों ने फायरिंग करने के बाद मुंबई के बाहर जाने की प्लानिंग भी जो है बहुत पहले भी करके रखी थी। ये महत्वपूर्ण जानकारी सामने आई है और जो अक्सर हम सामने आए विशाल को काली इसके बारे में है जो हरियाणा में गुरुग्राम का रहने वाला है। ये राजपाल के साथ दर्शक दो ही गुरुद्वारा का स्पीकर है। काली ने हाल ही में हरियाणा के रोहतक में बिक्की की गोली मार काट कर दी थी। हत्याकांड के दौरान बिक्की की मां को भी गोली मिली थी और काली रोहतक हत्याकांड में काम भी कर रहा है। तो क्राइम ब्रांच और दिल्ली पुलिस और हरियाणा पुलिस तीनों स्टेट की पुलिस मामले की जांच कर रही है। कल देर रात रिक्शे से भागा था और जिस रिक्शे से उसने पता भी नहीं था दिन दोनों आरोपियों ने रिक्शे वालों से भी पूछताछ की गई है और यहाँ पर घंटा बैठक पर पूरे मामले की जितने भी सीसीटीवी लगे हुए सीसीटीवी के दौरान मुंबई क्राइम ब्रांच की अपनी तस्वीर में ले लिया है। देखे जा रहे हैं 15 से 20 टीमें जो क्राइम ब्रांच की लगातार जांच पड़ताल चल रही है। तो आज का दिन काफी अहम माना जा रहा है। बिल्कुल अमित, जिस तरह से वो बाइक रायगढ़ से लेके आए थे प्री प्लानिंग था ये पूरा षड्यंत्र था और अभी जाके जो एक आदमी बेनकाब हो चुका है। कई सारे राजनेता ने भी सलमान खान के फैमिली के साथ मुलाकात भी की है बातचीत भी की है और कोई जानकारी सामने आ रही है और जो दूसरा जो आरोपी है उसको पकड़ने के लिए पुलिस किस तरह से आगे की कार्यवाही जो है वो कर रही है? जी अमित,
તો જે રીતે આજે સમગ્ર ઘટના સામે આવી છે, બાઇક ઉપર આવેલા જે બે શખ્સો જે સીસીટીવીમાં આજે કેદ થયા છે, આ બંને આરોપી, જેમાંથી એક આરોપી જેનું નામ વિશાલ હોવાનું સામે આવ્યું છે, વિશાલ ઉર્ફ કાલુ, કે જેની ઓળખ થઈ ચૂકી છે, તેની તસવીર પણ અમે આપને બતાવી રહ્યા છે. એક આરોપીની ઓળખ અહીંયા થઈ ચૂકી છે, અન્ય જે આરોપી છે તેની શોધખોળ કરવામાં આવી રહી છે. આ વિશાલ ઉર્ફ કાલુ નામનું જે આરોપી છે તે ગુડગામનો રહેવાસી હોવાનું સામે આવ્યું છે. અને ઘટનામાં વપરાયેલી જે બાઇક છે તેઓ રાયગઢથી ખરીદી હતી. સમાચારોમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે, પરંતુ તે પહેલા નજર ટોપ 3 ખબરો પર. ભાજપ કોંગ્રેસના ઉમેદવારો આજે ભરશે ફોર્મ. માંડવિયા ગેનીબેન ઠાકોર સહિત 11 લોકો ઉમેદવારી ફોર્મ ભરશે. ખેડૂતો પર ભર, ઉનાળે આફત. સાબરકાંઠા અને જસદણમાં કેટલાક સ્થળો પર માવઠું પડતા ખેતરોમાં ઉભા પાકને ભારે નુકસાન. અભિનેતા સલમાન ખાનના ઘરની બહાર ફાયરિંગનો મામલો. બે આરોપીઓમાંથી એકનું નામ વિશાલ ગુડગામનો હોવાનું સામે આવ્યું. હાલ સમગ્ર દેશમાં ચૈત્ર નવરાત્રિનો મહોત્સવ ચાલી રહ્યો છે. શક્તિપીઠ અંબાજીમાં રોજ વિવિધ કાર્યક્રમોનું આયોજન થઈ રહ્યું છે. ત્યારે અંબાજી મંદિરમાં સંગીત નાટક અકાદમી દ્વારા બે દિવસીય શક્તિ મહોત્સવને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. પહેલા દિવસે હિન્દુસ્તાની નૃત્ય, ઓડિશા નૃત્ય, ભવાઈ સહિતના અલગ અલગ કાર્યક્રમો યોજાયા. લેખક જોરાવરસિંહ જાદવે લખેલી 101મી પુસ્તકનું વિમોચન પણ કરવામાં આવ્યું. જૂની પરંપરાને પુનર્જીવન કરવા સાથે જ્ઞાન અને ગમતથી સનાતન ધર્મના પ્રચાર પ્રસાર થાય તેના માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. શક્તિપીઠો પર અલગ અલગ રાજ્યમાં રહેલી વિવિધ શક્તિપીઠો પર અમે શક્તિ મહોત્સવનો આરંભ કર્યો છે અને એનું વિશિષ્ટતા એ છે કે આપણી આ જે પરંપરા પુનર્જીવન કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. મંદિરોમાં શું આપતા? મંદિરોમાં શું ખાલી મનોરંજન પીરસાતું કે મનોરંજનની સાથે સાથે જ્ઞાન અને ગમ્મત પણ થતી? હા, એ જ્ઞાન, ગમ્મત અને સનાતન ધર્મનો પ્રચાર અને પ્રસાર એ લોકો સુધી પહોંચતો. ચૈત્ર નવરાત્રિના છઠ્ઠા નોરતે રાજ્યના યાત્રાધામ ભક્તોથી ઉભરાયા છે. પાવાગઢ અને ચોટીલામાં ભક્તો મોટી સંખ્યામાં ઉમટ્યા છે. પંચમહાલના પ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢમાં વહેલી સવારથી જ ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું. પરોઢિયેથી જ નિજ મંદિરમાં દ્વાર ખુલતા ભક્તોએ મા મહાકાળીના જયઘોષથી પરિસર ગુંજવી દીધું. મોટી સંખ્યામાં માઈ ભક્તોએ મંગળા આરતીના દર્શન કર્યા. રવિવારની રજા હોવાથી મોડી રાતથી જ ભક્તો મોટી સંખ્યામાં પાવાગઢ તરફ ઉમટ્યા હતા. ચૈત્રી નવરાત્રી ચાલી રહી હોવાથી પાવાગઢ તરફ ભક્તોનો સહેલાબ ઉમટ્યો હોય એવા દ્રશ્યો સામે આવ્યા. આ તરફ સુરેન્દ્રનગરમાં ચોટીલામાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. વિશેષ મહત્વ ધરાવતી ચોટીલા ડુંગરની પરિક્રમાનું આયોજન કરાયું. ચોટીલા યાત્રાધામ ખાતે છેલ્લા ઘણા વર્ષોથી ધર્મજાગરણ સમન્વય અને ચોટીલા ડુંગર પરિક્રમા સમિતિ તરફથી આ આયોજન કરાયું હતું. ચોટીલા નવગ્રહ મંદિર ખાતે સાધુ સંતો, મહંતો અને ધર્મપ્રેમી આગેવાનોની ઉપસ્થિતિમાં ધર્મસભા યોજાઈ હતી. મંદિરના મહંત મનસુખગીરી બાપુ, અમૃતગીરી બાપુ સહિતના આગેવાનોએ યાત્રાને પ્રસ્થાન કરાવ્યું. 6 કિલોમીટરની યાત્રામાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા. પરિક્રમા રૂટ પર દર 800 મીટરના અંતરે ભક્તો માટે પાણી, છાશ, શરબતની વ્યવસ્થા તથા પરિક્રમા પૂર્ણ કર્યા બાદ મહાપ્રસાદની વ્યવસ્થા કરાઈ હતી. બુલેટિનમાં અત્યારે ફક્ત આટલું જ. રજા આપશો. નમસ્કાર.